नमस्कार सुपर फास्ट समाचारों में आपनु हार्दिक स्वागत छे। हूँ छु संजय रावल। अंबाजी नजीक राजस्थान ना हिल स्टेशन माउंट आबू में अकस्मात सहलानियों ने नरे अकस्मात। साबरकांठा जिला ना प्रांतिज खाते आवेल अवनी फार्म ना मालिक खेडूत द्वारा फ्लावर नी खेती में भाव ना मरता लाल गुलाब नी खेती करी नवतर प्रयोग कर्यो अने अन्य खेडूतों ने पण लाल काश्मीरी गुलाब नी खेती करवा माटे सलाह आपी। जामनगर खाते विश्व हिंदू परिषद द्वारा स्वामी विवेकानंद केयर कोऑपरेटर सोसायटी ना सहयोग थी जरूरतमंदों ने धाबरानु वितरण करवामां आव्युं। साबरकांठा जिल्लाना प्रांतिज सहित तालुकामां केटली जग्याए हाल आबा पर मोर वहेलो आव्यो अने ते उपरथी केरी वहेली मळशे तेवुं कही शकाय, त्यारे प्रांतिजना अवनी फार्ममां आवेल आबा पर मोरनी साथे केरीओ पण लटकती जोवा मळी। ચોટીલામાં ધોરા દિવસે વૃદ્ધ મહિલાની બે સોનાની બંગડી વાતોમાં ભોળવી ગઠિયો સરકાવી નાસી ગયો, પોલીસ દ્વારા સીસીટીવીના આધારે તપાસ શરૂ કરવામાં આવી। ઠાસરા તાલુકાના રસુલપુરથી ઢુંઢી સુધીના રોડનું કામકાજમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે ગામજનો દ્વારા રોડનું કામ અટકાવવામાં આવ્યું। સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના વદરાળ ગામમાંથી પલ્લાચર તરફ ફૂલ ફાસ્ટે ગફરભરી રીતે બેદરકારી રીતે હંકારી જતા કાર ચાલક વિરુદ્ધ પ્રાંતિજ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી। પંચમહાલમાં 8 યુવાનોને આત્મવિલોપન કરતા પોલીસે રોક્યા। યુએસમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 2.99 લાખ કેસો નોંધાયા। રાજકોટમાં કોરોનાના અત્યાર સુધીમાં 13,843 કેસો નોંધાયા। ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 715 કેસ નોંધાયા। ભારતમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 16,505 કેસ નોંધાયા। વલસાડના આરપીએફ ગ્રાઉન્ડ નજીક બસે ટક્કર મારતા દંપતીનું મોત। ગાંધીનગર ખાતે એલઆઈડી પુરુષ ભરતીમાં અન્યાય થવાની માંગ સાથે વિરોધ। ગાંધીનગર સેન્ટર વિસ્ટા ગાર્ડન ખાતે વિરોધ। 200થી પણ વધુ એલઆઈડી પુરુષ ઉમેદવારો દ્વારા કરાયા સૂત્રોચ્ચાર। છેલ્લા એક વર્ષથી સતત કરી રહ્યા છે રજૂઆત, છતાં પરિણામ ના આવતા કરી રહ્યા છે વિરોધ। સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે આરોગ્ય કર્મચારીઓની ઘેડ પે પડતર પ્રશ્નો સહિતની માગણીઓને લઈને મિટિંગ યોજાઈ। સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ દ્વારા માસ્ક ના પહેનાર 12 લોકોની માસ્ક પાવતી ફાડવામાં આવી। પ્રાંતિજના વિવિધ વિસ્તારોમાંથી દિવસ દરમિયાન માસ્ક ના પહેનાર પાસેથી કુલ 12,000 નો દંડ વસૂલ કરવામાં આવ્યો। સાબરકાંઠા જિલ્લા સહિત પ્રાંતિજ તાલુકામાં વાતાવરણમાં પલટો। બપોર બાદ વાદળછાયું વાતાવરણ, વાતાવરણમાં પલટો આવતા ધરતીપુત્રોમાં વધી ચિંતા। સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નગરજનોમાં ખુશી। નગરજનો જેની વર્ષોથી રાહ જોતા હતા એ એમ્બ્યુલન્સ નગરપાલિકામાં આવતા નગરજનોમાં ખુશી જોવા મળી। ટૂંક જ સમયમાં લોકાપર્ણ બાદ નગરજનોની સેવા માટે એમ્બ્યુલન્સ કાર્યરત થશે। તો આ સાથે સમાચાર સુપર ફાસ્ટ અહીં સમાપ્ત કરીશું। અન્ય સમાચારો વિસ્તારથી જોવા માટે જોતા રહો ZS TV।